FYC ચેનલમાં તમામ દર્શક મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે। હું છું આપની સાથે અદનાન રાજ। દર્શક મિત્રો, આગળ વધીએ આજની હેડલાઇન્સ તરફ। ઉત્તર કોરિયા અંગે યુએનનો ચોંકાવનારો રિપોર્ટ। ઉત્તર કોરિયામાં ભૂખમરા અંગે મિસાઇલ ટેસ્ટ પાછળ 24,000 કરોડનો ધુમાડો કર્યો। ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉને 2 વર્ષથી દેશની સરહદો સંપૂર્ણ રીતે બંધ કરી દીધી છે। કોરોના મહામારીના કારણે એક આઘાતજનક અહેવાલ સામે આવ્યો છે। મહામારીને લીધે ભારતીયોની સરેરાશ ઉંમરમાં 2 વર્ષનો ઘટાડો થયો। અપેક્ષિત આયુષ્ય વધારવા માટે છેલ્લા એક દાયકામાં જે પ્રગતિ કરેલી તેની ઉપર કોરોનાએ પાણી ફેરવી દીધું। 7 સપ્તાહ પણ ન ચાલ્યો 7 જન્મોનો સંબંધ। ઓરિસ્સામાં પૈસા માટે પત્નીને વેચવાની એક ચોંકાવનારી ઘટના સામે આવી। એક 17 વર્ષના પતિએ 26 વર્ષની પત્નીને 2 લાખમાં રાજસ્થાનના એક વ્યક્તિને વેચી દીધી। બંનેના લગ્ન આ મહિને જુલાઈમાં જ થયા હતા। લગ્નના 1 મહિનામાં જ પત્નીને વેચી દેવામાં આવી। પેટ્રોલિયમ મંત્રી હરદીપ પુરીએ કહ્યું કે પેટ્રોલ ડીઝલ પરના ટેક્સમાંથી વેક્સિનનો ખર્ચ નીકળે છે। ઉજ્જવલા જેવી સ્કીમ ચલાવાય છે તો રસી મફત કેવી રીતે કહેવાય? તેમણે કહ્યું કે ભારતમાં એવી સરળ રાજકીય દલીલ કરવામાં આવે છે કે ભાવ વધ્યા છે તો તમે ટેક્સમાં ઘટાડો કેમ નથી કરતા? એટલે જ્યારે પણ અન્ય કારણોસર પેટ્રોલના ભાવ વધે છે ત્યારે તેઓ કહે છે કે તમે પોતાના પગ ઉપર કુહાડી મારો। પૂરીના મતે આ ટેક્સમાં કાપ મૂકવો એ પોતાના પગ પર કુહાડી મારવી સમાન છે। આર્યન ખાન ડ્રગ્સ કેસમાં આવ્યો એક મોટો ટ્વિસ્ટ। કેપી ગોસાવીના બોડીગાર્ડે કર્યો દાવો। 18 કરોડમાં ડીલ થઈ હોવાની વાત સાંભળી હતી। એનસીબીએ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા। વધુમાં કેપી ગોસાવીના બોડીગાર્ડે કહ્યું કે એનસીબીએ કોરા 10 કાગળ ઉપર સહી કરાવી હતી। શિવસેના તથા એનસીપીએ આ ઘટસ્ફોટ બાદ પ્રતિક્રિયા આપી છે। સૂત્રોએ આરોપ મૂક્યો છે કે માત્ર તપાસ એજન્સીની ઇમેજ ખરાબ કરવા માટે આવા દાવા કરવામાં આવી રહ્યા છે। વધુમાં કહેવામાં આવ્યું છે કે એનસીબી ઓફિસની બહાર સીસીટીવી લાગેલા છે અને ત્યાં આવું કંઈ જ બન્યું નથી। લહેરોं से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। દર્શક મિત્રો, અમદાવાદમાં ઝોમેટોનો એક દિવ્યાંગ ડિલિવરી બોય કાંગ ખોડીના સહારે કરે છે પાર્સલ ડિલિવરી। પોતાની બચતમાંથી ખરીદ્યું 3 વ્હીલર સ્કૂટર રોજના 20 ઓર્ડરની ડિલિવરી કરે છે। 600 રૂપિયા મળે છે, તેમાંથી 250 રૂપિયા તે પેટ્રોલમાં વપરાય છે। દિવ્યાંગના માતા પિતા ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે। તેના પિતા અને 2 નાના ભાઈઓ મજૂરી કામ કરે છે। માણસનું સૌથી મોટું હથિયાર આત્મવિશ્વાસ છે। એ હોય તો બીજું કામ આપોઆપ થવા લાગે છે, જેનું એક જીવંત ઉદાહરણ દિવ્યાંગે પૂરું પાડ્યું છે। વાઘોડિયા રોડ પરના સનરાઈઝ ટાવરમાંથી કૂટણખાનું ઝડપાયું। પિતાએ દેહ વ્યાપારમાં ધકેલનાર 12 વર્ષની દીકરીનો કબજો પોલીસે તેના નાનાને સોંપ્યો। 6 કોલગર્લને નારી સંરક્ષણ ગૃહમાં મોકલવામાં આવી। પિતાએ જ 12 વર્ષની પોતાની દીકરીને દેહ વ્યાપારના ધંધામાં ધકેલી હોવાનો ઘટસ્ફોટ થયો। બીજી તરફ પોલીસ દ્વારા સગીરા સાથે સંબંધ બાંધનાર 10 થી 12 જેટલા ગ્રાહકોની શોધખોળ શરૂ કરવામાં આવી। પાણીગેટ પોલીસે દેહ વિક્રયના આ કેસમાં સગીરાના પિતા સહિત 16 લોકો સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે। અમદાવાદથી કેવડિયા સી પ્લેનની સેવા છેલ્લા 200 દિવસથી ઠપ થઈ જતા ફરી ક્યારે શરૂ થશે તેના સવાલો ઊભા થયા। દિવાળી વેકેશન માટે સી પ્લેનની ઇન્ક્વાયરી વધી। સી પ્લેન પાછળ કરેલો કરોડોનો ખર્ચ પાણીમાં। 200 દિવસ બાદ પણ હજી બંધ સ્થિતિમાં છે। સાબરમતી અને કેવડિયા એરોડ્રામ શોભાના ગાંઠિયા સમાન। 1 વર્ષ પહેલાં 31 ઓક્ટોબર 2020ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રથમ સફર કરીને કેવડિયાથી અમદાવાદ પહોંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે સી પ્લેન શરૂ કરવામાં આવ્યું હતું, જે શરૂઆતમાં 10 દિવસ ચાલ્યા બાદ હજી સુધી સેવા બંધ છે। સૂત્રોના જણાવ્યા મુજબ કોરોનાના કારણે આ સેવા બંધ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે પ્રવાસન સ્થળો ખુલી ગયા છે। સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ ખુલી ગયું છે। ફરવાના શોખીનો સી પ્લેન ફરી શરૂ થાય તેની રાહ જોઈ રહ્યા છે। કોરોનાનો ભય ઓછો થતાં હાલ લોકો દિવાળીના તહેવારની મજા માણવાની તૈયારીઓ કરી રહ્યા છે। ત્યારે દિવાળીના તહેવારને ગણતરીના દિવસો જ બાકી છે, જેને લઈને દરેક ઘરમાં મહિલાઓ સાફ સફાઈ અભિયાન શરૂ કરી ચૂકી છે। ત્યારે તહેવારની ખુશીનો માહોલ શોકમાં ફેરવતો એક કિસ્સો સામે આવ્યો છે। સુરતના વરાછા વિસ્તારમાં એક મહિલા ઘરની સાફ સફાઈ કરી રહી હતી। તે દરમિયાન 3જા માળેથી નીચે પટકાતા ગણતરીના પળોમાં જ મહિલાનું મોત નીપજ્યું હતું। મહિલાના મોતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી।
ફૈઝ યંગ સર્કલ વકફ કમિટી ભરૂચ દ્વારા આજરોજ નંદેલાવ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 70થી વધુ લોકોએ બ્લડ ડોનેટ કરીને માનવતાનું ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં કરજણ તાલુકાના કલ્લા ગામેથી મુસ્લિમ ધર્મગુરુ સૈયદ અલ્હાજ મુસ્તાક અલી બાવા સાહેબ અને ખલીફાએ સૂફીએ મિલ્લત અલ્હાજ સૈયદ વાહિદ અલી બાવા સાહેબે હાજરી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ફૈઝ યંગ સર્કલ ભરૂચ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નંદેલાવ ગામના સરપંચશ્રીએ પણ તેમનો કિંમતી સમય આપ્યો હતો. હવે વિદાય લઈશું. આવતીકાલે ફરી મળીશું એક નવી માહિતી સાથે. જોતા રહો FYC ચેનલ.